श्री स्वामीनारायण भगवान नी जय। अक्षर पुरुषोत्तम महाराज नी जय। गुणातीतानंद स्वामी महाराज नी जय। भगत जी महाराज नी जय। शास्त्री जी महाराज नी जय। योगी जी महाराज नी जय। प्रमुख स्वामी महाराज नी जय। महंत स्वामी महाराज नी जय। प्रमुख स्वामी महाराज शताब्दी महोत्सव नी जय। स्वामी नारायण नारायण स्वामी नारायण शो मां तमारी मूर्ति बिना मारा नाथ रे बीजू मने आप शो मां हूं तो एज मागू छो जोड़ी हाथ रे बीजू मने आप शो संगरे आपो तमारा जननो संगरे बीजो मने आप शो मा हे मने आप शो मारा उर्मा करो निवास रे
करो निवास रे। बीजू मने आप शोमा, हे मने आप शोमा, मने राखो रसिया तम पास रे। शो सद्गुण शालिनं चिदचिदि व्याप्तं च दिव्याकृतिं जीवेशाक्षर मुक्त कोटि सुखदं नैकावताराधिपम् ज्ञेयं श्रीपुरुषोत्तमं मुनिवरैर् वेदादिकीर्त्यं विभुं तं मूलाक्षरयुक्तमेव सहजा नन्दं च वन्दे सदा। ॐ सहनाववतु सहनौ भुनक्तु सह वीर्यङ्करवावहै तेजस्विनावधीतमस्तु मा विद्विषावहै। ॐ शान्तिः शान्तिः शान्तिः। गुणातीतोऽक्षरं ब्रह्म भगवान् पुरुषोत्तमः जनो जानन्निदं सत्यं मुच्यते भवबन्धनात्। श्री स्वामीनारायण भगवान् जय। अक्षर पुरुषोत्तम महाराज नी जय। गुणातीतानंद स्वामी महाराज नी जय। भगत जी महाराज नी जय। शास्त्री जी महाराज नी जय। योगी जी महाराज नी जय। प्रमुख स्वामी महाराज नी जय।
महंत स्वामी महाराज नी जय, प्रमुख स्वामी महाराज शताब्दी महोत्सव नी जय, अक्षरधाम महोत्सव नी जय। छांदोग्य उपनिषद में चौथा अध्याय में सत्यकाम जाबाली नी कथा आवे छे। सत्यकाम जाबाली नी माता नी इच्छा हती के एनो दीकरो ए महान ऋषि बने, अने एटला माटे सत्यकाम जाबाली ने विद्या प्राप्त करवा माटे नी प्रेरणा आपी, अने विद्या प्राप्त करवा माटे गुरु पासे मोकले छे। धौम्य ऋषि ना आश्रम में जाए छे, अने गुरु तेने उपनयन संस्कार आपे छे, अने पछी धौम्य ऋषि पोतानी पासे जे गायो हती ए गायो माथी 400 कृश अने शक्तिहीन गायो जुदी काढी, अने सत्यकाम ने आज्ञा करे छे के सत्यकाम आ 400 गायनी 1000 गाय थाय त्यारे तू पाछो आवजे। अने सत्यकाम ए आज्ञा माथे चढ़ावे छे, गायो ने लईने जंगल में जाय छे। जेम गुरुनी सेवा करे एवी ज रीते गायोनी सेवा करी, अने 400 माथी 1000 गाय थई, अने 1000 गाय ने लईने सत्यकाम पाछो आवे छे। त्यारे रस्ता में एने देवो जुदा जुदा स्वरूपे ब्रह्मज्ञान आपे छे, अने गुरुना आश्रम सुधी पहुँचता संपूर्ण ब्रह्मज्ञानी थई जाय छे। आश्रम में परत फरे छे, गुरु एने जुए छे, अने धौम्य ऋषि सत्यकाम ने कहे छे के ब्रह्मविद इव सौम्य भासी, हे सौम्य तू तो ब्रह्मज्ञानी जेवो लागे छे, तारा मुख पर ब्रह्म तेज झळहळी रह्यु छे, तने कोणे ज्ञान आप्यु? अने त्यारे सत्यकाम कहे छे के मने देवोए ज्ञान आप्यु। पण बधी वात करी अने सत्यकाम हाथ जोड़ी अने ऋषिने पासे गुरुनी पासे ए विनंती करे छे के श्रुतम ही एवमे, के मैं एवं सांभळ्यु छे के भगवत दृशेभ्य आचार्यात एव विद्या विदिता, के आपना जेवा आचार्य पासे थी ज, आपना जेवा गुरु पासे थी ज विद्या प्राप्त करवी जोईए, माटे आप मने ज्ञान आपो। आप ज्ञान आपशो त्यारे त्यारे ज मारू आ ज्ञान संपूर्ण थशे। अने धौम्य ऋषि एने ज्ञान आपे छे अने ऋषि बने छे, अने त्यार पछी तो सत्यकाम महाशाल बने। महाशाल एटले एमना पोताना आश्रममां 10,000 शिष्यो एमनी पासे रही अने अभ्यास करता। आ कथा बहु अद्भुत कथा छे। जीवनमां महान बनवू होय, प्रगति करवी होय, कंईक प्राप्त करवू होय तो गुरु पासे जवू पड़े। आवी ज वात एक શ્રીમદ ભગવદ્ ગીતામાં છે, કુરુક્ષેત્રના મેદાનમાં 18 રક્ષણની સેના ઊભી છે, કૌરવો અને પાંડવોની સેના, બધી જ તૈયારી થઈ ગઈ છે, રણધુંધુંભી વાગે છે, ખાલી સેનાપતિઓ આદેશ આપે અને સેના લડવા માંડે। અને એ જ વખતે અર્જુન પોતાના સારથી ભગવાન કૃષ્ણને કહે છે, સેનયોર ઉભયોર મધ્ય રથમ સ્થાપયમ ઇચ્છ્યતે, હે અચ્યુત, હે ભગવાન, તમે બે સેનાની વચ્ચે મારો રથ લઈ જાઓ। કેમ લઈ જવો છે? યાવત એતાન નિરીક્ષેહમ યુદ્ધ કામાન અવસ્થિતાન, યુદ્ધ કામાન યુદ્ધની કામનાથી અવસ્થિતાન, અહીંયા ઉપસ્થિત થયેલા આ બધા વીરોને મારે જોવું છે, નિરીક્ષણ કરવું છે, કે જેથી હું નિરીક્ષણ કરી શકું। કૈર મયા સહ યોદ્ધવ્યમ, મારે કોની સાથે એ લડવાનું છે? કૈર મયા સહ યોદ્ધવ્યમ અસ્મિન રણ સમુદ્યમે। અને અર્જુનને ખબર નહોતી, એવી તો નહોતી ને, કારણ કે આ યુદ્ધની તૈયારી તો 13 વર્ષના વનવાસમાં એણે કરી લીધી હતી, તો અર્જુનને ખબર તો હતી જ કે મારે કોની સાથે લડવાનું છે। પણ ખરેખર જ્યારે ભગવાન કૃષ્ણ અર્જુનનો રથ લઈ ગયા અને પોતાના સંબંધીઓને જોયા અને આ યુદ્ધનું પરિણામ વિનાશ છે એનો ભાસ થયો, પોતાના સંબંધીઓને આ યુદ્ધ ભૂમિમાં મરવાના છે એને ખબર પડી, અને એ જ વખતે એને મોહ વ્યાપ્યો। અર્જુનના મનમાં મૂંઝવણ છે, અંતરમાં અંધકાર છવાઈ જાય છે, કોઈ માર્ગ દેખાતો નથી, અર્જુન કોઈ નિર્ણય કરી શકતા નથી, મારો ધર્મ શું છે, મારું હિત શેમાં છે, મારું કલ્યાણ શેમાં છે। અને એ પરિસ્થિતિમાં અર્જુન એનો ઉપાય શોધે છે। ભગવાન કૃષ્ણને અર્જુન કહે છે, કાર્પણ્ય દોષોપહત સ્વભાવ પૃચ્છામિ ત્વામ ધર્મ સમૂઢ ચેતા, અહમ હું કેવો છું? ધર્મ સમૂઢ ચેતા, મારી બુદ્ધિ ચેતા, બુદ્ધિ છે ને એ સમૂઢ થઈ છે, ધર્મ સમૂઢ, મને ખબર નથી પડતી શું કરવું શું ન કરવું। પછી કહે છે, કાર્પણ્ય આદિ કૃપણતા આદિ
દોષોથી ઉપહત મારો સ્વભાવ છે, મારો સ્વભાવ એનાથી ગ્રસ્ત થઈ ગયો છે, એટલે મને ખબર નથી પડતી મારે શું કરવું. એટલે અર્જુન કહે છે કે યત શ્રેય સ્યાત નિશ્ચિતમ બ્રૂહી તન્મે શિષ્યસ્તેહમ સાધિમામ ત્વામ પ્રપન્નમ, કે તમે તન્મે તન્મે તમે મને યત શ્રેય જે મારું કલ્યાણકારી હોય, નિશ્ચિતમ ખરેખર કલ્યાણકારી હોય એ તમે મને કહો. અને પછી હાથ જોડી દે છે કે શિષ્યસ્તેહમ, હું તમારો શિષ્ય થયો છું, હું તમારા શરણે આવ્યો છું. તો જ્યારે જીવનની અંદર કઠિન પ્રશ્નો હોય, એનું સમાધાન આપણને ન મળતું હોય, જ્યારે જીવનની અંદર માર્ગદર્શન જોઈતું હોય, ત્યારે ગુરુ કરવા પડે છે. આપણને તો જીવનના ડગલે ને પગલે જ્યારે મૂંઝવણ થાય છે ત્યારે આપણને ગુરુની જરૂર પડે છે. આ જીવનનો સિદ્ધાંત છે. અને એટલે જ માંડુક્ય ઉપનિષદની અંદર બહુ સરસ વાત કરી છે કે દ્વે વિદ્યે વેદિતવ્ય, બે પ્રકારની વિદ્યા છે. કઈ બે વિદ્યા? પરાચ અપરાચ, પરાવિદ્યા અને અપરાવિદ્યા. અપરાવિદ્યા એટલે શું? તો કે આ લોકની વિદ્યા, જેને આપણે મેડિકલ, લો, એન્જિનિયરિંગ એવા જુદા જુદા સ્વરૂપે અને જુદા જુદા નામે ઓળખીએ છીએ. તો પરાવિદ્યા એટલે શું? તો ઉપનિષદની અંદર કહે છે કે પરાયયા તદ અક્ષરમ અધિગમ્યતે, કે પરાવિદ્યા તો જે ભગવાન અક્ષર, અહીંયા અક્ષર કહેતા કે ભગવાનની વાત કરી છે, કે જે ભગવાન સુધી અધિગમ્યતે લઈ જાય એ પરાવિદ્યા છે. પરંતુ આ બંને વિદ્યા કેવી રીતે પ્રાપ્ત થાય? તસ્માત સ ગુરુમેવ અભિગચ્છેત, કે એના માટે તો એને ગુરુ પાસે જવું જોઈએ. ઘણા બધાએ નામ સાંભળ્યું હશે, સચિન તેંડુલકર ક્રિકેટના લેજન્ડ કહેવાય છે, ઘણા બધા એને ક્રિકેટના ભગવાન કહે છે. પણ એ ભગવાન પણ જેની આગળ હાથ જોડે છે એ એના ગુરુ આચરેકર. અમેરિકાની અંદર એમબીએનો એક સ્ટાર પ્લેયર બિલ વોલ્ટન, એનો એક બહુ સરસ વાક્ય છે કે આઈ થેન્ક જ્હોન વુડન એવરી ડે. જ્હોન વુડન એનો કોચ હતો, કોલેજ કાળની અંદર એનો કોલેજ બાસ્કેટબોલનો કોચ તરીકે જ્હોન વુડન હતા. તો કહે છે કે આઈ થેન્ક જ્હોન વુડન એવરી ડે ફોર ઓલ હિઝ સેલ્ફલેસ ગિફ્ટ્સ, હિઝ લેસન્સ, હિઝ ટાઈમ, હિઝ વિઝન એન્ડ એસ્પેશિયલી હિઝ પેશન્સ. તો આ જગતની અંદર કોઈક સારી વસ્તુ પ્રાપ્ત કરવા માટે, કોઈક સિદ્ધિ પ્રાપ્ત કરવા માટે ગુરુની જરૂર પડે છે. તો આધ્યાત્મ માર્ગે તો ગુરુ સિવાય ચાલે જ નહીં. અને ખરેખર આપણે સદભાગી છીએ કે આપણને અધ્યાત્મ માર્ગના એવા ગુરુ મળ્યા છે. 1986ની અંદર યજ્ઞેશ્વર સ્વામી ઘણી વખત આ પ્રસંગ કહેતા હોય છે કે કેરેલાની અંદર કાનનગાડ કરીને સિટી છે, ત્યાં યજ્ઞેશ્વર સ્વામી ગયેલા અને ત્યાં નિત્યાનંદ બાબાનો આશ્રમ છે. એ આશ્રમમાં એમનો એક શિષ્ય સદાનંદજી રહેતા હતા, મૂળ મેંગલોરના હતા. વર્ષો પહેલાં નિત્યાનંદ સ્વામીએ એને કહેલું કે યહાં રહેના, સેવા કરના, ભજન કરના. અને સદાનંદજીએ પોતાનું સમગ્ર જીવન એ આશ્રમની અંદર વિતાવ્યું હતું. સંતો ત્યાં ગયા, એમણે બધી વાત સાંભળી અને સંતોએ સદાનંદજીને વિનંતી કરી કે તમે તો ગુરુમુખી છો અને અમે પણ ગુરુમુખી છીએ, તો આપ કંઈક વાત કરો. તો તરત જ સદાનંદજી એમના ગુરુની પ્રતિમા તરફ આંગળી બતાવીને કે ઉપદેશ તો એ ગુરુ દેંગે, મેં ઉપદેશ દેને વાલા નહીં હું, કે હું ઉપદેશ આપું એમાંનો નથી. પણ પછી યજ્ઞેશ્વર સ્વામીએ બાપાનો ફોટો બતાવ્યો કે આ અમારા ગુરુ છે. અને સદાનંદજી એકદમ પ્રફુલ્લિત થઈ ગયા અને કે તમને ખરેખર સાચા ગુરુ મળી ગયા છે. તો જો આપણને અનુભૂતિ થાય કે જે વ્યક્તિએ જીવનભર ગુરુની સાધના કરી છે એને એ ફોટોગ્રાફ જોઈને લાગે છે કે આ સાચા ગુરુ છે. 1995માં પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ પર એક સંન્યાસીનો પત્ર આવ્યો હતો, સત્યાનંદ એમનું નામ હતું. એમણે પોતાની જીવનકથની લખી હતી કે 35 વર્ષની ઉંમરે મેં સંન્યાસ લીધો, 4 વર્ષ ઋષિકેશ પાસે તપોવન આશ્રમમાં હું રહ્યો, ત્યાર પછી ગુરુની આજ્ઞા લઈ ગંગોત્રી રહ્યો, 1 વર્ષ ગૌમુખ રહ્યો, રોજ ગંગામાં સ્નાન કરું, ગંગાનું ઠંડુ પાણી, અને ત્યાં તો ગૌમુખમાં તો સીધા બરફના ચોસલા તરતા હોય, આંગળી બોળીએ ને આપણા સંકલ્પ માત્ર થીજી જાય. 1 વર્ષ સુધી એ ગૌમુખ રહ્યા અને કહે છે કે રોજ ગંગા સ્નાન કરું, રોજ ભગવાન વિષ્ણુના 108 વિષ્ણુ સહસ્ર નામનો પાઠ, 1008 નામનું એક વિષ્ણુ સહસ્ર નામ હોય, એનો પાઠ 108 વખત કરે, 1,00,000થી વધારે ભગવાનના મંત્રોનો જાપ રોજ કરે.
અને પછી લિસ્ટ ગણાવ્યું કે શ્રીમદ ભાગવત ને રામચરિત માનસ ને વિચાર ચંદ્રોદય ને વિચારમાલા ને બધા ગ્રંથોના વિવેક ચૂડામણી ને બધા ગ્રંથોના નામ લખ્યા કે આ બધા ગ્રંથોનો અભ્યાસ કર્યો છે. શ્રીમદ ભાગવત તો 80 વખત વાંચ્યું, અત્યારે 65 વર્ષની ઉંમર છે, હવે મારું શરીર શિથિલ થાય છે, પૂર્વે જેવી સાધના કરી શકતો તેવી સાધના થઈ શકતી નથી, મારે આ દેહે કરીને ભગવાનને પ્રાપ્ત કરવા છે, ભગવાનના દર્શન કરવા છે, હવે મનમાં બીક લાગે છે કે કદાચ આ દેહે કરીને મને ભગવાનની પ્રાપ્તિ નહીં થાય તો આપ મને માર્ગદર્શન આપો કે મારી સાધનામાં ક્યાં ખોટ છે. પછી તો પ્રમુખ સ્વામી મહારાજે એમને પત્ર પણ લખ્યો, ત્યાર પછી અમૃત મહોત્સવ પછી સત્યાનંદજી સ્વામીને મળવા માટે પણ આવ્યા અને સ્વામી પાસેથી માર્ગદર્શન પ્રાપ્ત કર્યું. તો ખરેખર જિંદગીભર જેણે અધ્યાત્મ માર્ગની સાધના કરી છે અને એ પછી એને વિચાર આવે છે કે મારે કોનું માર્ગદર્શન લેવું, એ ગુરુ પ્રમુખ સ્વામી મહારાજ આપણને મળ્યા છે. તો આપણને એવા ગુરુ મળ્યા છે, આવો એ વાતની પ્રતીતિ અને દ્રઢતા પૂજ્ય સંત સ્વામીના વચનો દ્વારા કરીએ. એક વાત વાત કરું છું, એક વલ્ભાચાર્યની 500 જયંતિ ઉતરી, જો કે પ્રમુખ શ્રીજી મહારાજની 200ની હોય, ગુણાજી સ્વામીની 200ની હોય, શાસ્ત્રી મહારાજની 100ની, અત્યારે પ્રમુખ સ્વામીની ઉજવવા આપણે તૈયાર હોય, 1000 જયંતિ ઉજવીએ, પણ એ પુરુષ આપણને માર્ગદર્શન આપવા આવશે નહીં, એ બધાએ પુરુષો આ દ્વારે પ્રગટ છે અને આ પુરુષ દ્વારે રહીને આપણને માર્ગદર્શન આપે અને એમના માર્ગદર્શન પણ આપણું જીવન થાય. દુર્લભમાં દુર્લભ સત્સંગ, દુર્લભમાં દુર્લભ આ પુરુષ મળે, એ દુર્લભમાં દુર્લભ વસ્તુ, અને એમના દ્વારે એકાંતિક ધર્મ સિદ્ધ કરવો એ વળી દુર્લભમાં દુર્લભ છે. ખોટું પાછું આવજો, અને એ ન થાય ત્યાં સુધી આપણો સત્સંગ અધૂરો રહ્યો. માટે સમજી રીતે સ્વામીનો સમાગમ કરી અને બધા એકાંતિક ધર્મ સિદ્ધ કરીને છેલ્લો જન્મ કરી લેજો. ગુરુ મળ્યા પછી શું, આપણા જીવનની સાધનાની શરૂઆત એ ત્યાંથી થાય છે. એક વખત આપણને ગુરુની પ્રાપ્તિ થઈ ત્યાર પછી આપણી સાધના શરૂ થાય. સત્યકામ જાબાલીની વાત આપણે સાંભળી, સત્યકામ જાબાલીના જીવનની સાધના શું હતી, પોતાના મનનું મૂકીને ગુરુની આજ્ઞાનું પાલન. અર્જુનના જીવનની સાધના શું હતી, અર્જુન કહે છે કે શિષ્યસ્તેહમ, અને ભગવાન એને ઉપદેશ આપે છે, એને જ્ઞાન આપે છે, એને માર્ગદર્શન કરે છે, અને જ્યારે ભગવાનની વાત સાંભળીને એ પ્રમાણે વર્તવાની તૈયારી કરે છે અને અર્જુન કહે છે કે કરીશ એ વચનમ તવ, ભગવાનનો આદેશ પૂર્ણ થઈ ગયો, ત્યાર પછી શ્રીમદ ભગવદ્ ગીતાની અંદર કૃષ્ણ ભગવાનનું એક પણ વચન નથી આવતું. જ્યારે ગુરુ આજ્ઞાનું પાલન કરવાની શરૂઆત કરીએ ત્યારે એમાં ઉપદેશ માત્ર આવી ગયો અને એ આપણી સાધનાની શરૂઆત થઈ. જો વૈદિક કાળની અંદર ઉપમન્યુની વાત ઉપનિષદોની અંદર આવે છે, ગુરુ પાસે ગયો બ્રહ્મ વિદ્યા પ્રાપ્ત કરવી હતી, પણ ગુરુએ આજ્ઞા શું કરી, ગાયો ચરાવ, ભિક્ષા માગ, ઉપવાસ કર, આરોની બ્રહ્મ વિદ્યાની પ્રાપ્તિ માટે ગુરુ પાસે ગયો, ગુરુએ આજ્ઞા કરી ખેતરમાં જઈને પાળ બાંધ. પૌરાણિક કાળની અંદર એકલવ્ય ગુરુ પાસે ગયા અને ગુરુએ શું આજ્ઞા કરી, તારો અંગૂઠો, એનું વિદ્યાનું મૂળ એ અંગૂઠો હતો, એ અંગૂઠો મને આપી દે. અને આ બધા જ દ્રષ્ટાંતોમાં ગુરુ આજ્ઞામાં ચૂરેચૂરા થવાની તમન્ના તેમના જીવનની અંદર આપણને દેખાય છે. આપણા મનને ના સમજાય કે ન મનાય એવી વાત હોય, કોઈ પણ પ્રકારના લોજિક વગરની વાત હોય, પણ અધ્યાત્મ માર્ગના સાધકોએ પોતાની બુદ્ધિને તાળું મારી ગુરુ આજ્ઞામાં ચૂરેચૂરા થયા છે અને આ જેમની ગુરુભક્તિ છે આ જેમની સાધના છે. આપણા શાસ્ત્રો કહે છે ગુરોર આજ્ઞા યવિચારણીય, ગુરો આજ્ઞા અવિચારણીય, ગુરુની આજ્ઞા પર વિચાર ન કરવો, એનો અમલ કરવો. ભગતજી મહારાજને ગુણાતીતાનંદ સ્વામીએ આજ્ઞા કરી ચૂનો કાલવો છે અને ભગતજી મહારાજ કૂદી પડ્યા, લોકોએ હેરાન કર્યા, લોકોએ એને વોર્નિંગ આપી કે તું આંધળો થઈ જઈશ અને શરીરમાં ગરમી નીકળી પણ ખરી, પણ ભગતજી મહારાજ ગુણાતીતના વચને ચૂરેચૂરા થઈ ગયા. તો ગુરુ આજ્ઞામાં ચૂરેચૂરા થવું
ત્યાં સાધનાની શરૂઆત થાય છે અને આજ્ઞા તો દેખાય કારણ કે આપવામાં આવે છે પણ જ્યારે અનુવૃત્તિ પારતા થઈએ ને ગુરુની અનુવૃત્તિ સમજતા થઈએ કઠિન છે અઘરું છે પણ જ્યારે ગુરુની અનુવૃત્તિ સમજતા થઈએ છીએ ત્યારે આપણી એ સાધના એ સર્વોચ્ચ શિખરે પહોંચી છે એવી આજ્ઞા અને અનુવૃત્તિનું પાલન પ્રમુખ સ્વામી મહારાજના જીવનમાં હતું આવો એક વિડીયો દ્વારા એ નિહાળીએ કે આ સારંગપુરમાં આપણે દરવાજો છે જે ગામ તરફનો મોટો દરવાજો છે ને બધા જે ગયા છે સારંગપુરે એ ગામ તરફનો મોટો દરવાજો જે પથ્થરથી બાંધ્યો છે એ દરવાજાનું કામ ચાલતું અને દરવાજાથી બહાર ગામ તરફ જઈએ એટલે પુલ બાંધ્યો છે તરત હવે એ પુલ છે એ બાંધવાનું કામ ચાલતું હતું તે ઘડીએ હું ત્યાં સારંગપુરમાં કોઠારી હતો અને અર્જુન કાકા મિસ્ત્રી આપણા એન્જિનિયર હતા એટલે એ કામ કરાવતા હતા અને હું ત્યાં આવી એટલે પછી અમારે અર્જુન કાંકાને થોડી વાત થઈ કે આ સ્વામીએ 24 ફૂટ પહોળો પુલ કર્યો છે આવે ગામ તો હોવ નાનું છે 1200નું બીજા વાર એ કોણ વધારે આવે એ આવે તો એમ કે પુલ જરા ઓછો હોય તો ખર્ચ ઓછો થાય ગણતરીની આ વાત એટલે સ્વામી 16 ફૂટ કયો છે આપણે કરીએ હવે સ્વામીની દ્રષ્ટિ તો આગળની હતી અમારે કંઈ એટલી દ્રષ્ટિ નહીં કારણ કે તો બધું પરંપરામાં જાણતા હતા એટલે એમને કહેલું આટલું એટલે અમે કહ્યું કે આપણે હવે 16 ફૂટનો કરીએ તો ચાલે કંઈ વાંધો આવશે નહીં એટલે એ અર્જુન કાકાને મેં કરીને વિચાર કર્યો પછી હું અટલાદરે ગયો એટલે પછી ત્યાં સ્વામીએ સમાચાર પૂછ્યા અને પછી કહ્યું કે દરવાજાનું કામ આ ચાલે છે સરસ રીતે ચાલે તો કે બીજું શું તો કે આ પુલની વાત હતી આપે તો 24 ફૂટનો પહોળો કરવાનો કયો છે પણ કદાચ 16 ફૂટ કરીએ તો વાંધો નહીં 16 ફૂટમાં અપડાઉન તો મોટર કરે ને એટલે મને ચાલે એટલે વધારે પહોળો કરીને શું કામ છે ને ગામ કેટલું મોટું નથી એટલે એમ અર્જુન કાકાની પણ ઈચ્છા છે ને બધું છે એટલે સ્વામી તે ઘડે કંઈ બોલ્યા નહીં કે તને ખબર નથી આમ છે તેમ છે એવું ના બોલે મોટા પુરુષે જાણ્યું કે આને અત્યારે વાત નહીં પછી ધીરેને થોડી વાર થઈ એટલે ફરી પાછી સભા થઈ એટલે સાંજે અમારે 4-5 વાગે વાત થઈ છે પછી સાંજે પછી રાતની સભા થઈ ને એટલે સ્વામીએ પ્રકરણ કઢાવ્યું આ પ્રકરણ મને કહેવા આ છે કયું પ્રકરણ છે આ ભક્તિન ટાઈમનું 86મું પ્રકરણ છે આ બધા યાદ રાખજો જ્યારે જ્યારે તમને કંઈ આવું આવે ત્યાં 86નું પ્રકરણ વાંચજો કે આ ભગવાનને શું વિચાર છે એ આપણને ખ્યાલ આવશે 86નું પ્રકરણ છે અને એની અંદર આ વાત લખી છે કે આ બધી વાત એટલે સ્વામીએ કહ્યું જો આ બધાની અંદર વાંચ્યું અને પછી વાંચ્યા પછી આ બધા મેં વાંચ્યું ને અત્યાર સુધી આજ્ઞા બધા પાડે છે બધા આજ્ઞાથી મોટપ થઈ છે આજ્ઞા પણ કલ્યાણ છે આ છે તે છે હવે આ પ્રમાણે જો આપણે છે તો આપણે કેમ હોવું જોઈએ મને કહે છે તારે આપણે આ વાત છે આવી હવે કેમ સમજવું આની અંદર એટલે મેં કહું મહારાજ બરાબર છે તો કે શું બરાબર મેં કહું 24 ફૂટનો કરવાનો એ જ 24 ફૂટનો હવે કરવાનો બીજો આમાં વિચાર હવે કરવાનો નહીં મૂકું કારણ કે આપને રાજી કરવા માટેના છે અને આ તો આપણે મનધાર્યું થયું કહેવાય એટલે એ તમે કહ્યું એ પ્રમાણે એ કહ્યું સ્વામી આત્મક આશીર્વાદ બરાબર એટલે કહેવાનું શું છે કે આ મોટા પુરુષની આજ્ઞા પાડીએ તો રાજીપોત થઈ જાય અને એના રાજીપોનું આ ફળ છે અત્યારે હરીએ છે ફરીએ છે ને આ બધું થયું છે ને જે કંઈ આ તમે બધા બેઠા છે એનું ફળ છે ગુરુ આજ્ઞાનું પાલન અને ગુરુની અનુવૃત્તિનું પાલન એ આપણા જીવનની સાધના છે જે પ્રમુખ સ્વામી મહારાજના જીવનની અંદર આપણને દેખાય છે પ્રમુખ સ્વામી મહારાજના જીવનનો એક પ્રસંગ બહુ જ અદ્ભુત પ્રસંગ છે અને આપણા બધા જ માટે જીવનભરનું ભાથું એ પ્રસંગની અંદર રહેલું છે પૂજ્ય દેવચરણ સ્વામી આ પ્રસંગ જીવામે નિરખ્યારે ગ્રંથની અંદર એ સંપાદિત કરેલો છે 1969ની અંદર દેવચરણ સ્વામી અને પ્રગટ ભગત પ્રમુખ સ્વામી મહારાજની સાથે મકરાણા ગયા હતા અને એ વખતે ત્યાં ઉતારાની પાણીની કોઈ સગવડ નહીં ખાવા પીવાની તકલીફ અને મજૂરોને કારીગરો પાસે કામ કરાવવાના સખત તાપ અને ત્યાં તો પથ્થરનો પ્રદેશ એટલે તાપ પણ વધારે લાગે અને થોડા જ દિવસોની અંદર સંતો કંટાળ્યા સેવકોના મન ઢીલા પડ્યા એમાં વળી પ્રગટ ભગત માંદા પડ્યા એટલે વધારે મન ઢીલું પડ્યું પ્રમુખ સ્વામી મહારાજ તો આ પરિસ્થિતિથી ટેવાયેલા હતા પણ સેવકોના મન ઢીલા પડ્યા એટલે એક વખત રાત્રે સ્વામી દેવચરણ સ્વામી સાથે બેઠાને ગોષ્ઠી કરતા એમાં બળની વાત કરતા સ્વામીએ દેવચરણ સ્વામીને વાત કરી અને એ વાતની અંદર પ્રમુખ સ્વામી મહારાજના જીવનની ગુરુભક્તિ સંપૂર્ણપણે ઠલવાયેલી દેખાઈ સ્વામીએ દેવચરણ સ્વામીને કહે કે દેવચરણ તમે બધા નાના છો છોકરમાં જ છે શાસ્ત્રીજી મહારાજ કોણ હતા આ સત્સંગ શું તેનું જરાય ભાન નથી મંદિરોમાં શાસ્ત્રીજી મહારાજે પથરા નથી મૂક્યા
પણ મૂર્તિમંત જીવન કલાકૃતિઓ ગોઠવી છે. એક એક ઇંચ પથ્થરની શાસ્ત્રીજી મહારાજ ખબર રખાવતા. શાસ્ત્રીજી મહારાજ બીમાર હતા, સારંગપુર કે અટલાદરાની અંદર આરામ કરતા હોય, પણ મકરાણાના કારીગરોને યાદ કરે, કામ અંગેની તપાસ કરાવડાવે, કામ અંગે પૂછે. અને છેલ્લી અવસ્થામાં પણ શાસ્ત્રીજી મહારાજે ચીવટ અને ખટકો રખાવ્યો છે, ત્યારે આપણને આ માલ કહેતા કે આ મંદિરો જોવા મળે છે. શાસ્ત્રીજી મહારાજનું જીવન આ કણ અને ઉપાસના હતું. પછી સ્વામી પોતાનો અનુભવ કહેવા લાગ્યા. સ્વામી કે એક વખત મને સ્વામીએ એટલે કે શાસ્ત્રીજી મહારાજે બોલાવ્યો અને કહ્યું કે અલા નારાયણ સ્વામી, મકરાણા જવાનું છે ગઢડા માટે. પછી સ્વામી કહે છે કે મેં પૂછ્યું નથી કે કેમ જવાનું છે, ત્યાં જઈને શું કરવાનું છે, ક્યાં રહેવાનું છે, કોઈ પ્રશ્ન નથી પૂછ્યો. બીજે દિવસે અમદાવાદથી બસમાં બેસી ફુલેરા ગયા. ત્રીજે દિવસે ત્યાંથી ભર બપોરે તાપમાં મકરાણા પહોંચ્યા. અને પ્રમુખ સ્વામી મહારાજ કે આ દેશમાં પહેલી વખત આવેલા, ભેકાર લાગે, કોઈ જાણીતો નહીં, પણ બધાની ચિંતા છોડી ખાવાનું સિંગ ચણા અને પ્યાલો પાણી મળે, અને કારીગરો પહેલાં કામે ચડવાનું અને એમના ઉતર્યા પછી ઉતરવાનું, તડકાનો તાપનો વિચાર કરવાનો, છાંયડો તો કે શોધ્યો જડે નહીં, અને ત્યારે આ બધા કામ થયા છે. પછી સ્વામી કે રોજ ખાણોમાં જવાનું, પથરા ફેરવવાના, માલિકોને મજૂરો સાથે બધું નક્કી કરાવવાનું, એમાં જીવાજોડી થાય અને તોય પાછા પેલા દગાબાજી કરે એમાં છેતરાવાનું નહીં, કારણ કે ગાફલાઈ રાખીએ તો ખોટનો ધંધો થાય. પછી સ્વામી કે ખાવાનું જાડો ભાખરો ને દાળ એ જાતે બનાવવાના, અને મિસ્ત્રીને કારીગરને પણ જમાડવાના, સીધું સામાન સામગ્રી પાણી એની સંપૂર્ણ અછત, 100 ફૂટ 200 ફૂટ ઊંડા કૂવામાંથી પાણી સિંચીને લાવવાનું, અને એક ડોલ પાણીમાં નાહવાનું પણ ખરું અને કપડાં પણ ધોઈ લેવાના. અને 200 ફૂટ ઊંડા કૂવામાંથી પાણી ખેંચતા હોઈએ તો એક એક ડબલું પાણી આવે. પછી સ્વામી એમનો અનુભવ કહ્યો કે મારી સાથે બીજા એક સંત હતા, તે કે લાવ આમ શું જરી જરી કાઢે છે, એમ કરીને મોટી ડોલ બાંધી અને નાખી કૂવામાં, અને જ્યાં 10 વાંભ ખેંચી અને ત્યાં બાવડા થાકી ગયા અને બૂમો પડી કે એટલે આ ઝાલો ઝાલો, કારણ કે જો ન પકડે તો કાં તો ડોલ અંદર જાય ને કાં તો એ અંદર જાય. અને ત્યારથી સ્વામી કે ખો ભૂલી ગયા આવી જબરી કસોટીમાં. પછી પ્રમુખ સ્વામી મહારાજ બહુ અદ્ભુત વાક્ય બોલ્યા. પ્રમુખ સ્વામી મહારાજ કે આવી જબરી કસોટીમાં આ પથરા અને અમે ઘડાયા છીએ, ત્યારે સ્વામી રાજી થયા છે. પછી તો સ્વામી શાસ્ત્રી મહારાજના મહિમાની વાતોમાં સરી ગયા. શાસ્ત્રી મહારાજની આંખો બહુ ચમત્કારી, શાસ્ત્રીજી મહારાજ ચમત્કારી પુરુષ હતા. પછી પ્રમુખ સ્વામી મહારાજ શાસ્ત્રીજી મહારાજની વાત કરતા કહે છે, દેવચરણ સ્વામીને વાત કરી, સ્વામી કહે કે શાસ્ત્રીજી મહારાજે પોતાના દેહની પરવા કર્યા વિના રાત દિવસ ભૂખ તરસ વેઠી આ મંદિરો બાંધ્યા છે, અને તેમાં હું બીજી કોઈ રીતે ભાગીદાર થયો નથી, પણ આ સેવા મળી છે તેને પડતી મૂકીને કેમ જવાય, જઈએ તો છાતી ફાટી જાય. આ અલ્પકુશ સેવાનો નાદ સ્વામીને કાન જાય, યોગી બાપા મનમાં દુઃખી થાય, માથાકૂટના અંતે મૂકીને જતા રહીએ, સેવા મારી જાય, જીવન મારું બગડે, આજ્ઞામાં વિલંબ થાય તો અંતરે આનંદ સુખ ના રહે, અત્યારે તો પહેલાં કરતાં કેટલું સારું છે, યોગી બાપાની દયાદૃષ્ટિ છે. પ્રમુખ સ્વામીના જે વાક્ય, ગુરુએ સોંપેલી સેવા મૂકીને જઈએ છાતી ફાટી જાય, એક એક શબ્દની અંદર ગુરુ માટે ફણા થવાની તૈયારી સ્વામીના જીવનની અંદર હતી. આપણને તો ગુરુ એવી કોઈ ભારે ભરખમ આજ્ઞા કરી જ નથી, બહુ સરળ આજ્ઞા કરે છે, એકદમ સહેલી આજ્ઞા કરે છે. સત્સંગ દીક્ષામાં મહંસાઈ મહારાજે આજ્ઞા કરી આહાર શુદ્ધિની આજ્ઞા, નિત્ય પૂજાની આજ્ઞા, નિત્ય સત્સંગ વાંચનની આજ્ઞા, બહુ સરળ આજ્ઞાઓ છે, પણ છતાં આપણને એ આજ્ઞા મોટી લાગે છે. પ્રમુખ સ્વામી મહારાજ આવી ભારે ભરખમ આજ્ઞા અને એને પણ કેવા ભાવથી લે છે. તો ગુરુ આજ્ઞાની અંદર ચૂરે ચૂરા થવાની તમન્ના, એ આપણને સ્વામીના જીવનની અંદર દેખાય. આપણે સત્યકામ જાબાલીની વાત કરી કે સત્યકામ જાબાલીને ગુરુએ આજ્ઞા કરી કે 400 ગાયો લઈને જંગલમાં ચરાવવા જા. અને ગાયો લઈને જાય છે ત્યારે એ ગાયોની સેવા સત્યકામ કેવી રીતે કરે છે, તો કે સાક્ષાત ગુરુની સેવા કરતો હોય એ રીતે. ગાયો ચરાવીને પાછો આવે છે, બ્રહ્મજ્ઞાની થયો છે, છતાં કહે છે કે ગુરુ તમે જ્યાં સુધી જ્ઞાન ન આપો ત્યાં સુધી મારું જ્ઞાન અધૂરું. આ બધા જ પ્રસંગની અંદર સત્યકામ જાબાલીને ગુરુ પ્રત્યેનો ભક્તિસભર ભાવ દેખાય. અને જ્યાં સુધી આપણા જીવનમાં ગુરુ પ્રત્યેવો ભક્તિસભર ભાવ પ્રગટ નથી થતો ત્યાં સુધી આપણે ગુરુની આજ્ઞાનું પાલન નથી કરી શકતા. વિવેકાનંદ સ્વામીનો એક પ્રસંગ બહુ જ યાદ આવે છે. 1896 અંદર વિવેકાનંદ સ્વામી લંડન ગયેલા અને લંડનની અંદર એમને
જાહેર સભામાં એક પ્રશ્ન પૂછવામાં આવ્યો હતો કે તમારી આ સિદ્ધિનું રહસ્ય શું, ત્યારે વિવેકાનંદ સ્વામીએ પ્રવચનની અંદર બહુ સરસ વાત કરી. વિવેકાનંદ સ્વામી કે હું જે છું તે એમના થકી છું, એમના થકી એટલે કે એમના ગુરુ રામકૃષ્ણ પરમહંસ થકી. મારામાં કે મારી વાણીમાં જે કંઈ સુંદર સત્ય અને સનાતન છે તે સઘળું એમના મુખમાંથી આવેલું, એમના હૃદયમાંથી આવેલું, એમના આત્મામાંથી આવેલું છે. મારા ગુરુદેવની થોડી પણ ઝાંખી આ જગતને જો હું કરાવી શકું તો હું મારું જીવન સાર્થક માનીશ. આપણને પણ જ્યારે જ્યારે યોગીજી મહારાજ કે શાસ્ત્રીજી મહારાજની વાત કરીએ ત્યારે પ્રમુખ સ્વામી મહારાજના મુખ ઉપર એવા ગુરુભક્તિના ભાવો પ્રગટેલા દેખ જોયા છે. અને આપણને પણ પ્રમુખ સ્વામી મહારાજ જ એમના જીવન દ્વારા ગુરુભક્તિના પાઠ એ શીખવતા આવ્યા છે. સ્વામીને શાસ્ત્રીજી મહારાજ અને યોગીજી મહારાજ પ્રત્યે જે ભક્તિસભર ભાવ છે એ અનન્ય છે. એક વખત પ્રમુખ સ્વામી મહારાજ બોચાસણમાં બિરાજમાન હતા અને પૂજાવિધિ કર્યા પછી ઠાકોરજીના દર્શન માટે પધાર્યા અને પછી છેલ્લે નીચે રંગમંડપમાં દર્શન માટે આવ્યા. ત્યાં બોચાસણ રંગમંડપની અંદર શાસ્ત્રીજી મહારાજ અને યોગીજી મહારાજની ઊભી મૂર્તિ છે, ફૂલ સાઇઝની મૂર્તિ છે, લાઈફ સાઇઝની મૂર્તિ. તો એ વખતે સ્વામીના સ્ટાફની અંદર પ્રદીપભાઈ સેવક તરીકે હતા, એમની ઈચ્છા હતી કે બાપાનો ફોટોગ્રાફ ત્યાં એક પાડવો, એટલે એમણે સ્વામીને વિનંતી કરી કે સ્વામી આ બે મૂર્તિની જેમ તમે પણ એમની વચ્ચે બરાબર એવી જ રીતે ઉભા રહો. તો સ્વામી કે એવી રીતે આપણે ન ઊભું રહેવાય એમ કહીને મૂર્તિની એક બાજુ હાથ જોડીને સ્વામી ઉભા રહ્યા. એટલે જનમંગલ સ્વામી કીધું કે બાપા ઉભા રહો ને, એમાં શું વાંધો છે? પ્રમુખ સ્વામી મહારાજ કે તમને વાંધો ના હોય, અમને પૂરેપૂરો વાંધો છે. એમ કહીને સ્વામી એમને આગળ બોલવા જ ન દીધા. એટલે ભગવચરણ સ્વામી વચ્ચે આવ્યા કે અમારે તો એ તમારે તો કે એ બે મૂર્તિની સાથે લાઈનમાં ઊભું રહેવું જોઈએ, એ પરંપરામાં છો ને એમ, તમારે એ બે મૂર્તિની સાથે લાઈનમાં ઊભું રહેવું જોઈએ. તો સ્વામી એકદમ દીન ભાવે બોલ્યા. સ્વામી કે અરે ભાઈ રાખો ને, સેવક રહેવા દો ને. અને એ વખતે સ્વામીના મુખ ઉપર અને સ્વામીના વાક્યની અંદર જાણે અપરાધ થઈ જતો હોય ને એવો ભાવ, એ ગુરુભક્તિ એ સ્વામીના જીવનની અંદર પળે પળ દેખાય છે. નોબલ પ્રાઇઝ તમને અપાવો છે, મને નોબલ પ્રાઇઝના પ્રાઇઝના પ્રાઇઝ મળી ગયા. ભગવાન શ્રીના શાસ્ત્રીમાં યોગીમાં બે મળ્યા, મને પછી બધું મારે બીજા કોણ જ હોય. આપણે શાસ્ત્રીમાં યોગીમાંના આશીર્વાદ મળી ગયા, આવી સેવા મળી ગઈ, આવા ભગવાન આવા સંતો હરિભક્તો બધા મળી ગયા, એથી મોટો શું લાભ છે? સ્વામીના જીવનની અંદર ગુરુ પ્રત્યેનો એવો ભક્તિસભર ભાવ. પણ ઉપનિષદ કહે છે કે કેવળ ભક્તિસભર ભાવ નહીં પણ ગુરુની ભક્તિ એ જ આપણી સાધના. શ્વેતા શ્વેતર ઉપનિષદની અંદર વાત આવે છે, યસ્ય દેવે પરાભક્તિ યથા દેવે તથા ગુરુ તસ્ય હિ તે કથિતા અર્થ પ્રકાશંતે મહાત્મન. કહેતા કે જેવી ભગવાનને વિશે પરાભક્તિ છે એવી જ ગુરુની ભક્તિ કરે છે ત્યારે આ જે જ્ઞાન છે બ્રહ્મ જ્ઞાન એને પ્રકાશિત થાય છે, કહેતા કે એને પ્રાપ્ત થાય છે. ગુરુ ભક્તિ એટલે ગુરુમાં સાક્ષાત ભગવાનના દર્શન કરવા. ગુરુ ભક્તિ એટલે ભગવાન પ્રત્યક્ષ ગુરુ દ્વારા આપણને પ્રાપ્ત થયા છે એ ભાવથી સેવા કરવી. આ ગુરુ ભક્તિની પરાકાષ્ઠા પ્રમુખ સ્વામી મહારાજના જીવનની અંદર આપણને દેખાય છે. ગુરુર બ્રહ્મા ગુરુર વિષ્ણુ ગુરુર દેવો મહેશ્વર ગુરુ સાક્ષાત પરમ બ્રહ્મ તસ્મૈ શ્રી ગુરવે નમઃ. શ્લોક બહુ સરળ છે અને શ્લોક હજારો વખત આપણે બોલ્યા હશું, ઘણા બધાને મોઢે પણ હશે, ઘણાને એનો અર્થ પણ ખબર હશે, પણ ખરેખર ગુરુ સાક્ષાત પરબ્રહ્મ ભગવાનનું સ્વરૂપ માનવું એટલે શું, પ્રમુખ સ્વામી મહારાજના જીવનમાંથી આપણે શીખીએ. એટલે એ બ્રહ્માનો સૂતો હતો અને પછી એકદમ જાગ્યો, નાયો ધોયો, પૂજા કરતો, પૂજા કરતા ને એમાં કોઈ કહ્યું શાસ્ત્રીમાં જાય, એટલે શાસ્ત્રીમાં જાય એટલે તમે પૂજા મૂકીને પછી હું તો દોડ્યો કે આવ્યા. અને પેલો ગાડીનો ટાઈમ હતો કે આ ગાડી આવે છે, એટલે તો નક્કી થયું કે ગાડીમાં આવે છે ને આવે છે ને એવું. પાછું તેકડે કંઈ ટપાલ વગર લખવી ના લખવી એવું પણ નહોતું, એટલે એમને એમ આવી ગયા મંદિરે આવ્યા હતા. એટલે આવ્યા એટલે હું દોડીને ગયો, એટલે ત્યાં જઈને મંદિર પગથિયાં આગળ ગયો ત્યારે મેં કોઈ શાસ્ત્રીમાં જાય ક્યાં છે, ત્યારે કોઈ માણસ ઉપર એને કંઈક ઉપર ગયા, એટલે હું દોડીને પગથિયાં ચડીને ઉપર ગયો. ઘનશ્યામ મહારાજ પોઢેલા હતા, એ પોઢેલા હતા તો હું મેં જસવાના કર્યો પગે લાગ્યો,
ત્યાં પલંગમાં ત્યાં આપણે ઘનશ્યામની મૂર્તિ છે ત્યાં જ પલંગ એટલે સુખસજ્જા બાજુમાં હતી પણ મને ત્યાં જ દેખાયા એમાં ઉતેલા હતા એટલે એકદમ મેં પૂછ્યું એટલે ઊભા થયા અને ઘનશ્યામ અને ઘનશ્યામને પૂછ્યું મૂકું કે સાસરીમાં જાય છે તો કે સાસરીમાં તો નીચે ગયા એટલે હું પછી નીચે દોડ્યો એટલે ઉતરતો તો ગયો પછી અક્ષરડેરીમાં ગયો અક્ષરડેરી બધા જોયા ફર્યા ખબર ના પડી એટલે મેં કોકલા ઉતારે એમને જે ઉતારો છે ત્યાં ગયા છે પાછા એટલે હું ત્યાં ગયો ત્યાં ગયા તો રૂમમાં કંઈ હતું નહીં કોઈ એટલે મારા મનમાં પાછું ક્યાં જાય છે એટલે ફરી પાછો પાછો આવ્યો અને ત્યાં આગળ થયું એટલે પછી કયું ઉપર ગયા છે દર્શને માટે એટલે મારા મને બધી ગયા હોય એટલે ફરી પાછો હું તો ગયો તો તેડે ઘનશ્યામ મહારાજ છે પલંગમાં બેઠેલા પોતાના અને નીચે પગ રાખીને હું બેઠા છે એમને એમ બેઠેલા અને આમ દર્શન આપે એટલે ત્યાં અહીંયા દર્શન કર્યા બધું ત્યાં શાસ્ત્રી મહારાજ બાજુમાં ઊભેલા હતા એટલે પછી દર્શન કર્યા પગે લાગ્યા આશીર્વાદ આપ્યા ઘનશ્યામ મહારાજ આપ્યા શાસ્ત્રી મહારાજ આપ્યા આશા આપ્યા થયો એમ અને પછી ત્યાં થોડીક વાર થઈ એટલે એવું આમ પ્રકાશ આપણે નહીં આ મૂર્તિઓ તમે કરો છો ને એક બે ભેગું થઈ જાય હા હમણે આપણે ફિલ્મમાં કરે છે એવી રીતે બે એક થઈ ગયું એટલે અદ્રશ જેવું થઈ ગયા સ્વામી અને ઘનશ્યામ મારા એકલા બેઠેલા પછી મને કહું આ તો દર્શન થયા નહીં ને શું થયું એટલે પછી ઘનશ્યામ મારાને પગે લાગે પછી હું ગયો ઘનશ્યામ મારા દર્શન થઈ ગયા અને સારું થયું એટલે એમને બોલ્યા નહીં પણ મને એમ થયું કે હવે સંતોષ થયો સ્વામીજી મહારાજ એમાં સમય ગયા ને થઈ ગયું એટલે પછી હું નીચે ગયો ગુરુભક્તિ એ આપણા જીવનની સાધના છે જીવનમાં માર્ગદર્શન માટે જીવનમાં આધ્યાત્મિક ઉત્કર્ષ માટે જીવનની અંદર કંઈક સિદ્ધિ પ્રાપ્ત કરવા માટે ગુરુની જરૂર છે અને એ ગુરુની ભક્તિ એ આપણી સાધના અને આ સાધના પણ આપણને આપણા ગુરુ પ્રમુખ સ્વામી મહારાજે અને મહંત સ્વામી મહારાજે શીખવી છે તો આવો આજે એમના ચરણે પ્રાર્થના કરીએ હે પ્રમુખ સ્વામી મહારાજ હે મહંત સ્વામી મહારાજ આપ જેમ આપના ગુરુના દર્શન કરતાં તલ્લીન થઈ જાઓ છો તેવી જ ગુરુસ્મૃતિમાં અમારે પણ તલ્લીન થવું છે અમને હર દિન હરપળ આપની જ સ્મૃતિ રહે આપના જ પ્રસંગો અમારા મનમાં રમતા રહે એવી ગુરુભક્તિ અમે પ્રાપ્ત કરી શકીએ હે સ્વામી આપ જેમ ગુરુ મહિમામાં ગુલતાન થઈ જાઓ છો અમારે પણ આપનો એવો જ મહિમા સમજવો છે સ્વામી અમારે પણ આપનો મહિમા પ્રસરાવવો છે અમે આપના મહિમાની વાત અમારા મિત્રો સંબંધી સ્નેહીને કરી શકીએ સ્વામી આપે ગુરુ વચને દેહના ચૂરે ચૂરા કરી નાખ્યા તેમ અમારે પણ આપની આજ્ઞામાં જીવન વ્યતીત કરવું છે આપની આજ્ઞા અમારે જીવનની છેલ્લી ક્ષણ સુધી પાડવી છે એવી બળ બુદ્ધિ શક્તિ આપજો હે સ્વામી આપ અમારા પર એવી કૃપા દ્રષ્ટિ કરો કે આપની જેમ અમને પણ પ્રમુખ સ્વામી મહારાજ અને મહંત સ્વામી મહારાજ દ્વારા સાક્ષાત ભગવાનની પૂર્ણ પુરુષોત્તમ નારાયણની પ્રાપ્તિ થઈ છે એ દ્રઢ થાય અમને આપનામાં આત્મબુદ્ધિ થાય હે સ્વામી જેમ સંત સ્વામીએ કહ્યું તેમ આપ જ અમને માર્ગદર્શન આપો આપ જ અમને દ્રષ્ટિ આપો આપ જ અમને બળ બુદ્ધિ અને શક્તિ આપો જેથી અમે આપને રાજી કરી શકીએ સ્વામી રાજી કરી શકીએ શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય ઇન ટુડેઝ સભા We learned from Pujya Divyacharan Swami on the importance of having a true guru and faithfully following his Ajna. Following our guru's Ajna is the way to become Brahmarup and feeling fulfilled. As we close today's Sabha, let us hear from Param Pujya Swami Shri about this same topic. Manchan Kali Hindustan nahi, Europe nahi. આખી દુનિયાને પણ આખા બ્રહ્માંડ અને અનંત બ્રહ્માંડ બધા મન મનને તાવે છે કોઈને બાકી રાખતું નથી અને ખાલી જે શ્રી કૃષ્ણ ભગવાને વાત કરી
કે જેના પક્ષમાં ભગવાન છે અને સંત છે એની જીત થાય છે. પણ બરોબર, એટલે જે આ ભગવાનની આજ્ઞા પાડે છે એ ચોક્કસ મનજી સાથે યુદ્ધમાં ઉતર્યો છે. પણ મન તમે આજ્ઞા પાડો તે વખતે બરાબર છે, પછી સમય ઘણો મળે તેમાં ગોટા વરી જાય છે. પણ તો એક વાત ગેરંટી છે કે તમે આજ્ઞા પાડતા થયા એટલે મનની સાથે કુસ્તી કરવાને માર્ગે ચાલ્યા. મન તો બહુ છે, ભલભલા ઋષિ મુનિઓના ધ્યાન તોડાયા છે, લૂપાયા છે, બધું કર્યું. પણ તો તમે જે આજ્ઞા પાડો છો એટલે અંતે આજ્ઞા ધરતા પૂરક પાડશો તો તમે જીતશો. અને એટલું નહીં, જીતશો ભાવ પારસો છો, મોક્ષ મેળવવા જ. મહારાજના વખતમાં હજારો એકાંતિક ભક્તો થયા છે, જેને ભગવાન સિવાય બીજું કાંઈ હતું જ નહીં, એ જીતી ગયા, પાર પડી ગયા. અને તો ભગવાનના પ્રતિનિધિ છે, ભગવાનની જગ્યા એટલે સંત. સંત આપણને જે વાત કરે એની એ પ્રમાણે આજ્ઞા પાડી તો આપણને જીત થાય. તો જો ખરેખર મન છે ને આખી દુનિયા આખા બ્રહ્માંડ બધાને નાશ મચાવે છે, કોઈને છોડતું નથી, ભગવાનના ભક્તને પણ છોડતા નથી. પણ એકવાર આજ્ઞા પાડતા થયા અને દ્રઢતા વધી પછી તમે અખંડ ભગવાનની સાથે જ રહ્યો. એકાંતિક ભક્તો થયા એ ભગવાન સિવાય બીજી કાંઈ ઈચ્છા રાખે જ નહીં. પછી શું, પછી મનને કૂચા ભૂલાઈ નાખે. એકાંતિક ભક્તો છે, મનના કૂચા ચૂરે ચૂરા થઈ નાખે. એટલે આપણે ભગવાન અથવા સંત એમને તાબે રહીએ અને એ જે કામ કરીએ તો આપણે મન જીત્યાને બાજી ચાલુ થઈ ગઈ અને મનને લાતાટી. મન કેવા કેવા પ્રસંગો બન્યા પણ તોય ભગવાનની આજ્ઞા મારા આ તિલક ચોલ્લો બધા પ્રસંગો બનેલા છે, ખૂબ જોરદાર બન્યા. અને કેટલાય આપણા અહીંયા પણ બેઠા છે, કેટલાય હરિભક્તો એવા છે જે આજ્ઞા પાડે, ચુસ્તપણે આજ્ઞા પાડે. તે સિક્યોરિટી ગેરંટી મન સાથે હારશે જ નહીં. કુસ્તી થયા કરશે પણ મન કોઈ દિવસ શરણનું ગ્રહણ નહીં કરે મંદીનું. અને ભગવાનનું શરણનું એને છે એટલે એ બહુ મોટી વાત છે. એટલે આપણે ટૂંકમાં ભગવાનની આજ્ઞા સંતની આજ્ઞામાં માલ છે એમાં એ બાજુ ઢળવું, એમનો પક્ષ રાખવો ભગવાન તો તમારી જીત છે, ચોક્કસ જીત છે. Swami Shri is currently in Nanpur and is in good health. That is the dhun for his continued good health before singing the aarti and concluding our sabha with the Dhyaya mantra and samapan shlok. Swami Narayana, Swami Narayana, Swami Narayana, Swami Narayana. Swami Narayana, Swami Narayana, Swami Narayana.
करुणा कर मानव तनु धारा
श्री स्वामी नारायण भगवान की जय। अक्षर पुरुषोत्तम महाराज की जय। गुणातीतानंद स्वामी महाराज की जय। भगत जी महाराज की जय। शास्त्री जी महाराज की जय। योगी जी महाराज की जय। प्रमुख स्वामी महाराज की जय। महंत स्वामी महाराज की जय। प्रमुख स्वामी महाराज शताब्दी महोत्सव की जय। गुणातीतं गुरुं प्राप्य ब्रह्मरूपं निजात्मनः विभाव्य दासभावेन स्वामिनारायणं भजे। श्रीहरिं साक्षरं सर्वदेवेश्वरं भक्तिधर्मात्मजं दिव्यरूपं परं शान्तिदं मुक्तिदं कामदं कारणं स्वामिनारायणं नीलकण्ठं भजे। श्रीहरिं